पाकिस्तान वच्चेना तनाव यथावत छे। सरहदी कच्छ जिल्लामां हाई एलर्ट आपवामां आव्युं छे। ठेठे नाकाबंदी थई रही छे अने तपास पण आदरी देवामां आवी छे। बीएसएफ सहित तमाम एजेंसीओ अत्यंत सतर्क हालतमां अत्यारे छे। परिस्थिति जे रीते भारत अने पाकिस्तान वच्चे तनावनी वधी छे त्यारे तेने जोता गुजरात संवेदनशील राज्योमांथी एक छे। त्यारे कच्छ जिल्ला जे सरहदी जिल्लो छे त्यां हाई एलर्ट आपवामां आव्युं छे। बीएसएफ सहितनी तमाम एजेंसीओ सतर्क थई गई छे। ठेठे नाकाबंदी अने सघन तपास हाथ धरवामां आवी छे। तो भारत अने पाकिस्तान वच्चे छेल्ला बे दिवसथी आ तणाव वध्यो छे। ज्यारथी भारते एर स्ट्राइक करी छे, आ पहेला पुलवामा हुमलो, आ समग्र जे परिस्थिति छे तेनुं मूळ छे। अने जैशे मोहम्मदे ज्यारे आनी जवाबदारी स्वीकारी ते बाद भारत आक्रमक वलण अख्तियार कर्युं छे अने पाकिस्तान तेनी नापाक हरकतोथी बाज नथी आवी रह्यो। ત્યારે જે રીતે ગઈકાલે પાકિસ્તાને પોતાના વિમાનો વાયુસીમામાં ભારતીય વાયુસીમામાં ઘૂસાડ્યા તે બાદ હવે બંને દેશો વચ્ચે તણાવ છે, ત્યારે સમગ્ર દેશમાં એલર્ટ છે। ખાસ કરીને ગુજરાત સંવેદનશીલ રાજ્યોમાંનું એક છે, ત્યારે કચ્છનો સરહદી વિસ્તાર કે જે પાકિસ્તાનની નજીક છે ત્યાં પણ એલર્ટ છે। तो पाकिस्तान पर एर स्ट्राइक बाद वधेला तनाव ने ध्यान में राखी प्रसिद्ध द्वारका मंदिर की सुरक्षा पण वधारी देवाई छे। मंदिर ना दर्शने आवता तमाम भाविकों की सघन तपास थई रही छे। आम पण द्वारका मंदिर ने जेड प्लस सिक्योरिटी मळेली छे, पण हाल की स्थिति में आ सुरक्षा वधु मजबूत कराई छे। अत्यारे द्वारका मंदिर की सुरक्षा में 100 जिला पोलिसकर्मी, 20 होमगार्ड ना जवानों, 20 जीआरडी, 25 एसआरपी जवानों तैनात छे। तो मोटी संख्या में सुरक्षाकर्मी हाल द्वारका मंदिर में उपस्थित है और जे पण दर्शनार्थी श्रद्धालुओ ते आवी रह्या छे ते तमामनी सघन चेकिंग हाथ धरवामां आवी रही छे। गुजरातनो दरियाकांठो 1600 किलोमीटर लांबो छे अने आ सौथी लांबो दरियाकांठो देश में छे, त्यारे आ दरियाकांठाने लईने सुरक्षा वधु सघन कराई छे। तो आ समग्र मुद्दे बात करवा माटे ज मारी साथे जोड़ाया छे कच्छथी अर्पण कायदावाला अने साथे ज द्वारकाथी जोड़ाया छे रक्षित पंड्या। सौथी पहेला अर्पण तमारी पासे आवा मांगीश के जे प्रकारनो समग्र मामलो छे, तणाव वधी रह्यो छे, एलर्ट जाहेर करवामां आव्यो छे, कच्छनी परिस्थिति शुं छे, शुं अत्यारना अपडेट्स? मिहिर, हाल में पण हाई एलर्ट अने तणाव तो एज स्थिति पर छे अने तेने ध्यान में राखीने ज विविध ठेकाणे नाकाबंदी करवामां आवेली छे। अने जे आवता जता जेटला पण वाहनो होय, पछी ते टू व्हीलर होय, फोर व्हीलर होय, कॉमर्शियल वाहनो होय, तमामनो झीणवटपूर्वक चेकिंग करवामां आवेलुं छे। हाल में जी 24 कलाकनी टीम लोरिया चेकपोस्ट खाते हाजर छे। मारी पाछळनी तरफना जे दृश्यो छे ते हूँ आपने बतावा मांगीश। टीवी स्क्रीन पर आप जोई शको छो, सतत जे पोलीस जवानो छे, हथियारी पोलीस जवानो छे, बॉर्डर विंगना जवानो छे, ते अहींया हाजर छे ने आवता जता जे वाहनो छे तेना चेकिंग माटे तेओ तैयार छे। आ पहेला पण आपणे जे अहेवाल दर्शावी चूक्या छे के भूज એટલે અત્યંત સંવેદનશીલ સરહદી વિસ્તાર છે, ખાસ કરીને આંતરરાષ્ટ્રીય સીમા પાકિસ્તાન સાથે જોડાયેલી છે। ફક્ત જમીની સીમા નહીં, દરિયાઈ સીમા પણ છે, એટલે બીએસએફ ઉપરાંત પણ દેશની જેટલી સુરક્ષા એજન્સીઓ છે તે પણ તમામ સતર્ક છે। હાલમાં પણ આપ જોઈ શકો છો આ જે જવાનો છે તે અહીંયા ઊભેલા છે, એટલે જ્યારે મોટા ફોર વ્હીલર અથવા તો અન્ય જે ખાનગી વાહનો આવે છે ત્યારે તેઓ ઝીણવટપૂર્વકનું જે ચકાસણી છે તેમની તે કરે છે। તમામ જે સામાન છે તે ઉતારાવીને જે દસ્તાવેજ જરૂરી ચકાસવાના હોય છે તે પણ ચકાસવામાં આવે છે। એટલે આ જે રસ્તો છે તે ભૂજથી કાળો ડુંગર અને તે તરફ આગળ જે ખાવડા તરફ જવાનો રસ્તો છે અને આ જે વિસ્તાર છે તે અત્યંત સંવેદનશીલ છે, એટલે આ સમગ્ર વિષયની ગંભીરતાને ધ્યાનમાં રાખીને અહીંયા ચેકપોસ્ટ બનાવવામાં આવી છે અને આવતા જતા તમામ લોકોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે। જી અર્પણ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો, આપની પાસેથી પણ અપડેટ લેતા રહેશું સીધા જી હવે દ્વારકા રક્ષિત પાસે। રક્ષિત, કયા પ્રકારની સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, કયા પ્રકારનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે દ્વારકામાં? ચોક્કસથી મિહિર, જે પ્રકારે દ્વારકાની વાત કરવામાં, તો દ્વારકાની અંદર જે જગત મંદિર આવેલું છે તેમની તો સુરક્ષાની અંદર છે તે ઝેડ પ્લસ સુરક્ષા છે તે અહીં આગળ જોવા મળતી જ હોય છે। સામાન્ય દિવસોની અંદર પણ અહીં આગળ ઝેડ પ્લસ સિક્યોરિટી રાખવામાં આવતી છે, પરંતુ જે પ્રકારે ગુજરાતની અંદર હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે તેને ધ્યાનમાં રાખીને ટૂંક સમયની અંદર કદાચ કહી શકાય 1-2 દિવસની અંદર છે તે અહીં આગળ પણ બ્લેકેટ કમાન્ડોની સુરક્ષા છે તે મૂકવામાં આવે તેવી શક્યતા છે તે સેવાઈ રહી છે। સાથોસાથ જે પ્રકારે દરિયાઈ વિસ્તાર છે કે જે પ્રકારે જે અહીંથી આગળનો વિસ્તારનો જે દ્રશ્યો છે તે પણ બતાવ
કહેવા માંગીશ કે અત્યારે આપણે દ્વારકા મંદિર પર ઉપસ્થિત છીએ. દ્વારકા મંદિરની બાજુમાં જ આ દરિયો છે તે પણ આવેલો છે અને અહીંથી 85 નોટિકલ માઇલ દૂર છે તે પાકિસ્તાન આવી રહ્યું છે. એટલે કે કહી શકાય કે જે પ્રકારે નજીકનો વિસ્તાર છે ત્યાં આગળ અત્યારે જે તાજેતરમાં જે સુરક્ષાને ધ્યાનમાં રાખીને જે માછીમારો હોય છે કે જે લોકો છે તે અત્યારે દરિયાની અંદર ગયા હોય છે તે લોકોને પરત બોલાવવા માટે થઈ અને સૂચના આપી દેવામાં આવી છે. જે માછીમારી કરવા જવા માટે જે ટોકન આપવામાં આવતા હોય છે તેને પણ ગઈકાલ રાતથી છે તે બંધ કરી દેવામાં આવે છે. સુરક્ષાને ધ્યાનમાં રાખવામાં આવી રહ્યું છે અને તેના જ કારણે છે ત્યાં તમામ લોકોને પરત બોલાવી લેવામાં છે. લગભગ 1400 જેટલી જે બોટ હતી કે જે માછીમારો કરવા માટે ગયા હતા તમામ લોકોને છે તે અત્યારે પરત બોલાવવામાં આવી રહ્યા છે. તમામ લોકો મધદરિયેથી પરત ફરી રહ્યા છે અને તે જ પ્રકારની સુરક્ષા છે તેની અંદર જો વાત કરવામાં આવે તો જે મરીન પોલીસ છે તેમના દ્વારા 3 જેટલી બોટની મદદથી રાઉન્ડ ધ ક્લોક પેટ્રોલિંગ છે તે આ દરિયા કિનારાની અંદર કરવામાં આવ્યું છે. કારણ કે આ અગાઉ છે 3 વખત છે તે આ જ દરિયા વિસ્તારથી છે પાકિસ્તાની આતંકવાદીઓ છે તે અહીંયા આગળ આવ્યા હતા અને તેમના દ્વારા હુમલો પણ કરવામાં આવ્યો હતો. વર્ષ 1965 વર્ષ 1971ની અંદર પણ આ જ પ્રકારે પાકિસ્તાનીઓ છે તે અહીંયા આગળ આવી ગયા હતા અને ત્યારે પણ યુદ્ધ જેવો માહોલ છે તે સર્જાયો હતો. અને જે પ્રકારે આજની પરિસ્થિતિ છે તેવી જ પરિસ્થિતિ વર્ષ 1965ની અંદર પણ જોવા મળી હતી અને ત્યારથી જ જોવા જઈએ તો અહીંના આગળ જે સુરક્ષા છે તેને વધારી દેવામાં આવી છે. એટલે કે કહી શકાય કે અહીંયા આગળનું જે પેટ્રોલિંગ છે તેને પણ વધારી દેવામાં આવ્યું છે. કારણ કે જે પ્રકારે અહીંથી પાકિસ્તાન ખૂબ નજીકના અંતરે જો માની શકાય છે અને તેના જ કારણે જે દરિયાઈ જે રસ્તો છે તેના મદદથી પાકિસ્તાનીઓ છે તે અહીંયા આગળ ઘૂસવાનો પ્રયત્ન કરતા હોય છે. પરંતુ આજે જે પ્રકારની સુરક્ષા ગોઠવી દેવામાં આવી છે તે પ્રકારે અહીંયા આગળ છે તે પોલીસનો જે બંદોબસ્ત હોય છે સ્થાનિક પોલીસનો તે તો છે જ, પરંતુ તેમની સાથે જે મરીન પોલીસ છે તેની પણ સુરક્ષા છે તે જોવા મળતી છે. એટલે કે અત્યારે તમામ જે ફિશરો જે માછીમારી કરવા માટે ગયા હતા તેમને પણ પરત બોલાવી લેવામાં આવે છે અને 3 જેટલી બોટની મદદથી મરીન પોલીસ દ્વારા છે તે રાઉન્ડ ધ ક્લોક પેટ્રોલિંગ છે તે હાલના સમય છે તે કરવામાં આવ્યું છે. તેની અંદર જે કહી શકાય કે એક બોટની અંદર લગભગ 5-6 જેટલા જે મરીન પોલીસના જવાનો છે તેમના દ્વારા રાઉન્ડ ધ ક્લોક પેટ્રોલિંગ છે તે અહીં આગળ દરિયાઈ વિસ્તારની અંદર કરવામાં આવી રહ્યું છે. જી રક્ષિત, આપની પાસે થોડા સમયમાં જ આવીશ, અર્પણ પાસે જઈશ. અર્પણ, કચ્છનો જે વિસ્તાર છે 71ના યુદ્ધમાં પણ ઘણો સંવેદનશીલ હતો અને કચ્છ એ જ વિસ્તાર છે કે જ્યાં દરિયાઈ આંતરરાષ્ટ્રીય સીમા પણ છે અને સાથે જ સરહદી વિસ્તાર પાકિસ્તાન સાથે પણ છે, ત્યારે તેને લઈને સુરક્ષા ઘણી જ સઘન કરવામાં આવી છે. સ્વાભાવિક છે મિહિર, જે પ્રકારે કચ્છ જિલ્લો આપણે હાલમાં જે પ્રકારની પરિસ્થિતિ છે તેને લઈને જ મહત્ત્વનો ધરાવે છે તેવું નથી, સામાન્ય દિવસોમાં પણ ખૂબ જ ધ્યાન રાખવામાં આવતું હોય છે. ખાસ કરીને જ્યારે પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય બે સીમા, એક દરિયાઈ સીમા પણ લાગે છે અને જમીની સીમા પણ લાગે છે, એટલે આવા સમયે કોઈપણ પ્રકારની શંકાસ્પદ ગતિવિધિ ન થાય, દેશ વિરોધી કોઈ પ્રવૃત્તિ ન થાય તેનું સતત ધ્યાન રાખવામાં આવે છે. એટલે નિયમિત ધ્યાન રાખવાનો તો હોય જ છે, કોઈ પ્રશ્ન નથી, પરંતુ હાલમાં જ્યારે પરિસ્થિતિ વધુ ગંભીર છે તેને લઈને બીએસએફ છે કે જે ફર્સ્ટ લાઇન ઓફ ડિફેન્સ તરીકે ઓળખાય છે, સૌથી પ્રથમ જવાબદારી તેની આવે છે. તે બાદ સ્થાનિક પોલીસ આંતરિક સુરક્ષાની જવાબદારી, ચેકિંગની જવાબદારી સંભાળે છે અને વધુ ગંભીર પરિસ્થિતિની સંભાવના ઊભી થાય ત્યારે તો આપણું સૈન્ય છે, એરફોર્સ છે અને નેવી છે, આ ઉપરાંત કોસ્ટગાર્ડ કે જે દરિયામાં દૂરના વિસ્તાર સુધી પણ સતત પોતાનું જે પેટ્રોલિંગ કરી રહી છે, જેથી કરીને પાકિસ્તાન તરફથી કોઈ પણ એવી કોઈ હરકત કરવામાં ન આવે જેથી કરીને ભારત દેશને અથવા તો તેના કોઈ નાગરિકને, તેની કોઈ મિલકતને નુકસાન થાય. એટલે વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ચાક ચોબંધ સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને તમામે તમામ દેશના જે નાગરિકો છે તે હાલ ભારતીય તમામ સેનાના જવાનોની નિગરાની હેઠળ સુરક્ષિત છે. જી જી રક્ષિત, રક્ષિત આપની પાસે આવવા માંગે છું. જે રીતે આપે કહ્યું કે દરિયાઈ સીમા ઘણી જ મહત્વની છે, 1600 કિલોમીટર લાંબો ગુજરાત પાસે કોસ્ટલ લાઇન છે અને જે 26/11 મુંબઈનો હુમલો પણ ગણીએ તો એ પણ આ કોસ્ટલ લાઇન દ્વારા જ થયો હતો, ત્યારે દરિયાઈ સીમાને લઈને અને દ્વારકા જે મહત્વનું મંદિર ગણવામાં આવે છે હિન્દુ સંસ્કૃતિમાં, ત્યારે લોકોની સુરક્ષાને લઈને કેટલી મહત્વપૂર્ણ બાબતો સામે આવી છે, વિગતો સામે આવી છે? મિહિર, ચોક્કસથી જે પ્રકારે વાત કરવામાં આવે તો જે પ્રકારે દરિયાઈ કિનારો ખૂબ લાંબો છે અને તેની અંદર સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર છે તે પોરબંદર, ઓખા, દ્વારકા, જામનગર, તદુપરાંત છે તે સોમનાથ અને વેરાવળા દરિયાઈ પટ્ટો છે કે ત્યાંથી છે તે આવી શકે છે. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે 26/11 જ્યારે હુમલો થયો હતો ત્યારે પણ આ વિસ્તારથી જ છે તે આ આતંકવાદીઓ છે તે પસાર થયા હતા અને વર્ષ 1965ની વાત કરીએ તો વર્ષ 1965ની અંદર પણ અહીંયાથી જ છે તે આ જે આતંકવાદીઓ છે તે અહીંયા આવ્યા હતા અને ત્યારબાદ તેમના દ્વારા છે તે હુમલો કરાયો હતો. લગભગ 5 જેટલા આતંકવાદી
આતંકવાદીઓ છે તે વર્ષ 1965 ની અંદર આવ્યા હતા અને ત્યારે પણ તેમણે છે તે હુમલો અહીં આગળ કર્યો હતો. ત્યારથી જ સુરક્ષાની અંદર પણ વધારો કરી દેવામાં આવ્યો છે. જે કોસ્ટલ એરિયા છે તેની અંદર તો સુરક્ષામાં વધારો કરાયો છે, પરંતુ જે રસ્તા છે તેની અંદર પણ સુરક્ષા છે તે સઘન બનાવવામાં આવી છે. કારણ કે જે પ્રકારે એશિયાની નંબર વન કહી શકાય ને એશિયાની સૌથી મોટી રિફાઇનરી કહી શકાય તેવી રિફાઇનરી પણ અહીં આગળ આ જ વિસ્તારની અંદર એટલે કે જામનગરથી ખંભાળિયાની વચ્ચે જે ખાવડી વિસ્તાર છે ત્યાં આગળ આવેલું છે. સાથે જ અહીંયા આગળ મીઠાપુરની વાત કરીએ તો ત્યાં આગળ પણ એક ખૂબ મોટી ઇન્ડસ્ટ્રી કહી શકાય રિફાઇનરી ટાટાની તે પણ અહીંયા આગળ આવેલી છે. એટલે કે એકંદરે જોઈ શકાય કે જે દરિયાઈ વિસ્તાર તો છે જ, પરંતુ સાથોસાથ જે મોટી મોટી રિફાઇનરી કહી શકાય તેનો પણ અહીંયા આગળ જે છે વિસ્તારની અંદર સમાવેશ જોવા મળે છે. એટલે તેને ધ્યાનમાં રાખીને પણ સુરક્ષા જે રોડ રસ્તા હોય છે જે ચેકપોસ્ટ છે તે પણ અહીંયા આગળ ઊભી કરવામાં આવી છે. તમામ ચેકપોસ્ટ ઉપર છે તે હાઈવે ઉપરથી પસાર થતા જે વાહનો છે તેમને પણ અહીંયા આગળ છે તે ચેકિંગ કરવામાં આવતું છે. કોઈ પણ પ્રકારની જો હિલચાલ કે ગતિવિધિ જણાય તો પોલીસ અથવા તો જે સુરક્ષા એજન્સી છે તેમને જાણ કરવા માટે લોકોને અપીલ પણ જે સુરક્ષા કર્મીઓ છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. સાથે સાથે જે પ્રકારે બિલકુલ રક્ષિત સતર્ક છે, પોલીસ તમામ એજન્સીઓ પણ સતર્ક છે. રક્ષિત અને અર્પણ આ બંનેનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તો જે રીતે આ સમગ્ર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે દ્વારકા અને કચ્છથી આપણે અપડેટ લીધા, આગળ પણ લેતા રહીશું.